ઉષા આજના વિડિયો લેક્ચરમાં આપનું સ્વાગત છે આપણે આગલા વિડિયો લેક્ચરમાં શું જોયું તો કે આપણે પરિમિતિ કેવી રીતે મળ્યા ચોરસ ખાના હતા એના ઉપરથી આપણે પરિમિતિ કેવી રીતે મળી જોયું એના પછી આપણે શું જોયું એક તમને ચોરસ ખાના વાળો આખો બોક્સ આપી દીધો એમાં તમે અલગ અલગ માપના તમે પરિમિતિ ધરાવતા લંબચોરસ દોર્યા આજે આપણે એક નવું શીખીશું એમાં શું છે ઉદાહરણ મુજબ ક્ષેત્રફળને અલગ અલગ રીતે દર્શાવવું હવે અત્યારે જે આપણે પરિમિતિ વાળા દાખલા જોયા આજે આપણે જોશું ક્ષેત્રફળ વાળા દાખલા હવે રકમમાં શું છે ઉદાહરણ મુજબ અલગ અલગ રીતે દર્શાવો ક્ષેત્રફળને હવે જો ઉદાહરણ શું છે 12 ચોરસ સેમી ઉદાહરણ શું છે 12 ચોરસ સેમી તો જો અહીંયા જો એક આનું ક્ષેત્રફળ તમે નોંધશો તો પણ 12 થશે અને આનું ક્ષેત્રફળ નોંધશો તો પણ તમને 12 મળશે હવે કઈ રીતે તો જો આમાં કેટલા ખાના છે 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 12 ખાના હોય તો એનો મતલબ કે જેટલા ખાના હોય એટલું ક્ષેત્રફળ થાય આટલું સમજે છે શું કામ 12 ક્ષેત્રફળ થશે કારણ કે ખાનાની લંબાઈ 1 સેન્ટીમીટર છે તમને આગળ મેં આગળ લખાવ્યું તો આમ ચોરસ બોક્સ બરાબર 1 સેમી ગુણ્યા 1 સેમી મતલબ કે આની લંબાઈ કેટલી થઈ જાય 1 સેમી લંબાઈ 1 સેમી હોય તો ક્ષેત્રફળ શું થાય તો આપણે આગળ જ ભણી ગયા ચોરસનું ક્ષેત્રફળ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ આપણે આગળ જોઈ ગયા ને હવે અહીં શું કીધું છે લંબાઈ કેટલા સેમી છે 1 સેમી તો અહીંયા 1 ગુણ્યા 1 કરો તો 2 નો ગુણાકાર શું થાય 1 ગુણ્યા 1 અને 1 અને જો ક્ષેત્રફળનો એકમ શું થાય ચોરસ સેમી ચોરસ સેમી એક ચોરસ સેમી થાય આ તમને ખબર છે તો જો અહીંયા 12 ચોરસ સેમી લખ્યું એનો મતલબ થાય 12 ચોરસ સેમી ચોરસને ટૂંકમાં એ લોકો ચો વડે લખ આટલું સમજાઈ ગયું તો એક ખાનાનું ક્ષેત્રફળ કેટલું છે 1 એક ચોરસ સેમી આપણને મળી ગયું એક ખાનાનું ક્ષેત્રફળ એક ચોરસ સેમી તો આમાં ગણો કેટલા ખાના છે 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 12 ખાના છે એટલે કેટલા કહેવાય 12 ચોરસ સેમી હવે અહીં જો 1 2 3 4 5 અને 6 6 ઉપર અને 6 ખાના નીચે તો આમાં કેટલા ખાના છે 12 તો આનું ક્ષેત્રફળ કેટલું થાય 12 ચોરસ સેમી હવે જો તમને શું કીધું હતું ઉદાહરણ મુજબ ક્ષેત્રફળને અલગ અલગ રીતે દર્શાવો તો જો આ લંબચોરસ જુઓ અને આ લંબચોરસ જુઓ બે અલગ અલગ માપના છે છતાં પણ એનું ક્ષેત્રફળ શું મળે છે 12 તો જો આવું આપણે કરવું હોય તો કઈ રીતે તો તમને જો 12 ચોરસ સેમી આપી દીધું છે હવે તમને 1 થી 10 ના ઘડિયા આવડતા હશે તો જો 12 કેના ઘડિયામાં તો કે જો 2 ના ઘડિયામાં આવે 2 6 12 થાય કે નહીં 2 6 12 હવે તમે એને મોટી સંખ્યાને આપણે હંમેશા પહેલા રાખવાની નાની સંખ્યા પછી રાખી તો 2 6 12 છે તો એને ઉલટાવી નાખી તો 6 2 12 થાય થાય કે નહીં 6 2 12 તો અહીંયા જો 6 2 12 છે કે નહીં હવે 6 રહ્યા ને 6 પહેલા આવે છે તો આડા ખાના 6 કરો પાછળ 2 આવે તો ઊભા ખાના 2 કરો સમજાઈ ગયું પહેલું પહેલી સંખ્યા હોય આડા ખાના માટે વાપરવાની બીજી સંખ્યા હોય ઊભા ખાના માટે વાપરવાની તમે અલગ અલગ રીતે પણ કરી શકો પહેલી સંખ્યાને ઊભા ખાના માટે પણ દર્શાવી શકો અને બીજી સંખ્યાને આડા ખાના માટે પણ દર્શાવી શકો પણ સરળતા રીએ એટલા માટે આપણે પહેલી સંખ્યાને આડા ખાના માટે દર્શાવશી અને બીજી સંખ્યાને શું કરશી ઊભા ખાના માટે દર્શાવશી આટલું સમજાઈ ગયું તો જો અહીંયા 6 2 12 તો 6 આડા ખાના છે અને 2 ઊભા ખાના છે છે કે નહીં હવે બીજું જો અલગ અલગ કીધું છે તો હવે તમારે શું કરવાનું પાછા એવો ઘડીઓ વિચારવાનો કે જેમાં 12 આવતું હોય તો ક્યાં થાય 3 ના ઘડીઓમાં આવે 3 4 12 તો હવે જો 3 4 12 તો મોટી સંખ્યા શું કહેવાય 4 તો આપણે પાછું ઉલટાવી નાખી 4 3 12 થઈ જાય તો જો અહીંયા 4 3 12 કે લખેલા છે તેરી સંખ્યા શેના માટે આવે તો કે આડા ખાના માટે તો આડા ખાના જો 1 2 3 અને 4 બીજી સંખ્યા શેના માટે આવે ઊભા ખાના માટે તો જો 1 2 અને 3 તો 4 આડા અને 3 ઊભા એવો આપણે લંબચોરસ દોરી નાખ્યો સમજી ગયું એટલે તમને આ ક્ષેત્રફળ 12 ચોરસ સેમી નું જ મળશે ત્યાર પછી મેં જો પહેલો પ્રશ્ન માં લખેલો છે 18 ચોરસ સેમી તો હવે એનું આપણે જોશું પહેલો પ્રશ્ન શું છે 18 ચોરસ સેમી આપણને ખબર છે 18 ચોરસ સેમી તમને પ્રશ્ન આપી દીધો તો હવે તમે જો 2 ના 1 ના ઘડિયામાં 18 આવે તો કેનો આવે 2 ના ઘડિયામાં આવે તો કે આ બેસુ આવે 9 2 18 થાય
બેનો વધાર થશે બેનો વધાર બેના ગણ્યો હવે આપણે શું કીધું મોટી સંખ્યાના હંમેશા પહેલા રાખશે તો આપણે શું કરશે 9 2 ને કરી 2 નો ગણ દેશું તો પણ 18 થશે ને 9 2 18 આ સમજી ગયું તો એક લંબચોરસ આપણે આવો દોરશે કે જેમાં આડા ખાના કેટલા રાખશે 9 અને ઊભા ખાના કેટલા રાખશે 2 પછી આપણે જો 3 ના ગણ્યામાં 18 આવે તો કે આ 3 6 18 થાય કે નહીં પણ આપણે 3 6 નો ઉપયોગ કરશે નહીં આપણે શું કરશે 6 3 કરશે આ સમજે છે શું કામ કારણ કે મોટી સંખ્યા તમારે પહેલા રાખ હવે જો આપણે આડા ખાના કેટલા રાખશે 6 ઊભા ખાના કેટલા રાખશે 3 જો તમને ઘડી આવડતા હશે તો ઘણું સરળ સરળ રહેશે હવે આપણે પહેલા ગમે એ લંબચોરસ તમે પહેલા દોરી શકો હું અત્યારે પહેલા 6 6 ને 3 વાળો દોરું છું તો જો 6 અને 3 છે તો આડા ખાના કેટલા આવશે 6 તો જો આડા ખાના 6 આવ્યો લંબચોરસ આપણે દોરી હવે જો તમને શું કીધું હતું ઊભા ખાના 3 હોવા જોઈએ તો જો ઊભા ખાના 3 છે 1 2 ને 3 હવે આડા ખાના કેટલા કરવાના છે 6 તો આપણે 6 ખાના કરી દઈ હવે જો આ લંબચોરસ થઈ ગયો કેવો આડા ખાના 6 અને ઊભા ખાના 3 તો ગણો 1 2 3 4 5 અને 6 આડા ખાના 6 થઈ ગયા ઊભા ખાના કેટલા લેવાના 3 તો 1 2 અને 3 અને બીજું જો અહીંયા 12 ચોરસ સેમી હતું તો આમાં કેટલા ચોરસ આવતા હતા 12 આવતા હતા ને હવે અહીંયા 18 છે તો આમાં ગણો 18 જ ખાના આવતા છે તો જો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 અને 18 થઈ ગયા 18 ખાના આનો મતલબ શું તમને એમ કહે કે 12 ચોરસ સેમી તો 12 ખાના તમને એમ કહે 18 ચોરસ સેમી તો કેટલા ખાના આવે 18 તમને એમ કહે 10 ચોરસ સેમી તો કેટલા ખાના આવે 10 અને એક આની નીચે લખી નાખો આપણે કેવો ચોરસ લંબચોરસ દોર્યો તો કે 6 ગુણ્યા 3 વાળો 6 ગુણ્યા 3 એટલે 6 આડા ખાના અને ઊભા કેટલા ખાના 3 હાલો હવે આપણે આ એક દોરી લીધો હવે આપણે દોરશું નવા આડા ખાના 2 ઊભા ખાના ચાલો કઈ રીતના હવે જો આપણને શું કીધું તો 9 આડા ખાના દોરવાના તો જો 9 છે 1 2 3 4 5 6 7 8 અને 9 અને ઊભા ખાના કેટલા કરવાના 2 તો અત્યારે 1 છે તો વચમાં એક લીટી કરી નાખું તો થઈ જાય 2 તો જો કઈ રીતના તો થઈ ગયા આડા ખાના 9 અને ઊભા ખાના 2 અને નીચે તમારે શું કરવાનું 9 ગુણ્યા 2 આટલું સમજાઈ ગયું હવે તમામાં ખાના ગણો 18 જ થતા હશે 1 2 3 4 5 6 7 8 અને 9 9 ખાના ઉપર અને 9 ખાના નીચે કેટલા થઈ ગયા 18 થઈ ગયા તો જો આ બે લંબચોરસની ક્ષેત્રફળ કેવા છે તો કે સરખા છે ક્ષેત્રફળ બે ના આડા છે પણ બે ના માપ કેવા છે અલગ અલગ એક આડા ખાના 6 છે જ્યારે અમારા આડા ખાના 9 છે આમાં ઊભા ખાના 3 છે જ્યારે અમારા ઊભા ખાના કેટલા છે 2 સમજાઈ ગયું તો આપણે ઉદાહરણ આપ્યું તો એના જેવું આપણે એક દાખલો ગણો હવે આપણે જોશું ઉદાહરણ નંબર 2 તો જો બીજું ઉદાહરણ શું છે 20 ચોરસ છે
તો આપણે શું કરવાનું કોઈ પણ તમે માપ લઈ શકો તો અત્યારે હું શું કરશું 5 ગુણ્યા 4 લઈ લઉં 5 4 કેટલા થઈ જાય 20 તમે કોઈ પણ માપ લઈ શકો આ સમજાય છે તમે 10 ગુણ્યા 2 કરો તોય ચાલે તો તમારે શું થઈ જશે આડાખાને કેટલા કરવા પડશે 10 મોટું થઈ જશે પણ તમે 5 ગુણ્યા 4 કરો તો શું થઈ જાય થોડુંક નાનું થઈ જાય ત્યાર પછી જો 20 આવે કોના ઘડિયામાં આવશે 5 4 20 થઈ ગયા હવે બીજે ક્યાં આવશે તો કે 10 2 20 થશે આટલું થશે 10 2 20 હવે કે થશે નહીં તો હવે તમારે શું કરવાનું 5 અને 4 તો જો હું 5 અને 4 વાળો કરું છું તમારે 10 અને 2 વાળો તમારે જાતે કરવાનો રહેશે તો જો કઈ પાંચ અને ચાર ઉભા ખાના કેટલા થવા જોઈએ ચાર કારણ કે છેલ્લે હોય ઉભા ખાના હોય પેલા હોય આડા ખાના આડા ખાના કેટલા થવા જોઈએ ચાર તો જો ઉભા ખાના પેલા હું 5 દર્શાવી દઉં હવે જો આપણે શું કીધું તું આડા ખાના કેટલા થવા જોઈએ 5 છે 1 2 3 4 અને 5 છે ને 5 ખાના અને ઉભા ખાના કેટલા કરવાના છે 4 તો જો હવે કેટલા કરશે હવે આ જો આ આડા ખાના કેટલા છે 5 1 2 3 4 અને 5 ઉભા ખાના કેટલા છે 4 1 2 3 અને 4 અને કેટલા કીધા છે 20 ચોરસ સેમી તો આમાં કેટલા ખાના આવવા જોઈએ 20 તમે ગણો 20 છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ને 20 થયા 20 ખાના હવે તમારે આ 10 ગુણ્યા 2 આડા ખાના 10 અને ઉભા ખાના 2 આ જ રીતના કરવાનું જો આ આડા ખાના કેટલા છે 9 અહીં એક ખાનું વધારી દો તો આડા ખાના કેટલા થઈ જાય 10 આ રીતના તમારે આ 10 ગુણ્યા 2 તમારે જાતે મોઢે કરવાનું રહેશે હોમવર્ક થઈ જશે ને આવો આના જેવો જ થશે 9 ગુણ્યા 2 છે હવે કેટલા કરવાના 10 ગુણ્યા 2 એટલે શું કરવાનું આ એક ખાનું અહીંયા વધારી દો બીજા ઉદાહરણ આટલું સમજાઈ ગયું તો હું 10 ગુણ્યા 2 વાળો કરાવતો નથી તમારે જાતે કરવાનો રહેશે ત્યાર પછી આપણે જોશું ઉદાહરણ નંબર 3 તો જો એમાં શું કીધું હોય 20 ચોરસ છે 20 ક્યાં થશે તો કે જો ઉદાહરણ નંબર 3 તો એમાં શું કીધું છે 24 ચોરસ છે તો 24 ક્યાં થશે 6 4 24 થાય થાય કે ને પછી બીજું શું થઈ જશે 8 3 24 તો આપણે આવા બે જોશું એક 6 4 24 વાળો જોશું અને 8 3 24 તો જો 6 4 24 તો આડા ખાના કેટલા થવા જોઈએ 6 ઊભા ખાના કેટલા કરવાના 3 આડા ખાના 6 ઊભા ખાના કેટલા કરશું આપણે 4 ત્યાર પછી 8 3 જોઈશ એમાં આપણે આડા ખાના 8 કરશે અને ઊભા ખાના કેટલા કરશે 3 તો જો આ તમને આવડી જશે તો ત્રીજો 24 ચોરસ છે તમારે હોમવર્કમાં આ બે ગણવાના રહેશે આડા ખાના 6 કરવાના ઊભા ખાના કેટલા કરશો 4 ત્યાર પછીનો ચોથો દાખલો 16 ચોરસ છે તો જો એમાં શું કરવાનું એક તો 4 4 16 થશે અને બીજું શું કરવાનું 16 બીજે ક્યાં થશે તો કે 8 2 16 તો જો આ 4 ગુણ્યા 4 એ 9 હોય તો તમારે શું કરવાનું આડા ખાને 4 કરવાનું ઊભા ખાને કેટલા કરવાના 4 એવો આવો લંબચોરસ દોરવાનો કે ચોરસ દોરવાનો કે આડા ખાને 4 અને ઊભા ખાને 4 ત્યાર પછી 8 2 16 તો આમાં આડા ખાના 8 ઊભા ખાના કેટલા કરશો 2 આવી રીતના તમારે આ 3 અને 4 આ બે પ્રશ્ન અને આ બીજા મેં તમને કીધો એ 10 ગુણ્યા 2 વાર આ તમારે 1 2 3 4 અને 5 કુલ 5 આવા તમારે મોઢે હોમવર્કમાં દોરવાના રહેશે અને બધા વિદ્યાર્થી મિત્રો આ ખાના સરખા માપના થાય એ રીતના દોરવાના અને પેન્સિલ અને સ્કેલનો ઉપયોગ કરવાનો બધા ખાના ખાના સરખા માપના થવા જોઈએ અને પેન્સિલ અને સ્કેલનો ઉપયોગ કરવાનો થેન્ક યુ